વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 વિષય ગુજરાતી આજે આપણે પાર્ટ 10 જે સમજી લીધું હતું એના આગળ વિકલ્પ અને કાવ્ય પંક્તિને સમજશું તો વિકલ્પ છે વતનથી વિદાય થતા કવિ શું અનુભવે છે તો એનો ઉત્તર છે વતન માટેનો તલસાર બીજું છે કવિ ભૂતકાળની યાદોનો ભારો લઈ કોની જેમ ચરણાનું કહે છે એનો ઉત્તર છે ગુલામની જેમ પછી છે કવિને શાની ભ્રમણા થાય છે તેનો ઉત્તર છે બે હાથ ઊંચા કરી ભોલાવતી માતાની પછી છે વતનથી વિદાય થતા કવિ નદીની વેકુર વેકુર એટલે રેતી એમાં શું કરતા હતા તો કે કવિ આંગળી નથી એમાં રમતા હતા વતનની હદ પૂરી થતા કોને પડતા જવાનું છે તો એનો ઉત્તર છે ઉત્તરાને હવે આમાં કાવ્ય પંક્તિ આવે છે કાવ્યમાં ઈ સમજવાની છે નીચેની કાવ્ય પંક્તિ સમજાવો આગે કેતર જો બે કરી ઊંચા મને વારતી એ મારી ભ્રમણા વિશાળ શિશુને બોલાવતી બા હતી તો આ સોનેટ છે આ સોનેટની પંક્તિઓમાં કવિ એક સુંદર સંદેશો આપે છે કવિ ને વતન છોડવું ગમતું નથી તેમ છતાં મજબૂરીથી તેઓ પોતાના વતનને છોડે છે ત્યારે છેલ્લી વાર તેઓ દૂરના ખેતર તરફ જુએ છે તો એને લાગે છે કે પોતાના પર એટલે હાથ બે હાથ ઊંચા કરીને એની ભાઈને જતા અટકાવે છે અને ના પાડે છે કે અહીંથી જતા નહીં કવિને થાય છે આ મારી ભ્રમણા તો નથી ને એમને આભાસ થાય છે કે આ તો વિશાળ શિશુને શિશુને એટલે બાળકને બોલાવે છે એવી મા છે કવિની આ પંક્તિઓ કવિની કરુણા જરા કારણ કે ગમતું નથી છતાં પણ પોતાનું વતન તે છોડવું છે જેના કારણે એવી કરુણ પરિસ્થિતિનો ચિત્રણ કરે છે પછી છે બીજા વિકલ્પ જુઓ તો વતનથી વિદાય થતા કાવ્યના કવિ શાનાથી દૂર જઈ રહ્યા છે તેનો ઉત્તર છે વતનના જન ડુંગર નદી ખેતર કોતરો વગેરે થી હવે બીજા છે પ્રશ્નોત્તર જો એક બે જોઈએ તો વતનથી વિદાય થતા કવિની વેદના તો કે જે વતનમાં કવિ જન્મ્યા હતા મોટા થયા હતા ત્યાંની નદીઓમાં નાહ્યા હતા પર્વતોમાં રહ્યા હતા નદીની રેતીઓમાં આંબળીઓથી રહેલા હતા તેના જેવી અનેક યાદગીરી કવિના મનમાં વસેલી છે વતનથી વિદાય થતા કવિને આ વેદના સતાવે છે વતન પ્રત્યેનો વાલ ત્યાંની પ્રકૃતિ સાથેનો એકાત્મ ભાવ કોઈ જલ્દી છૂટે એમ નથી તેના કારણે તેમને લાગે છે કે કદાચ વતનની આ છેલ્લી સફળ છે તેઓ વતનથી વિદાય થતા પહેલા મન જન ડુંગર કરી વતનની કોતર ખેતર વગેરેને આંખોથી મન ભરીને જુએ છે ઘરને બંધ કરી દે છે જેના કારણે બધાને લાગે છે આ તેમની આખી વિદાય હશે ઢોરને પોતાના કોઠારની મમતા હોય તો કવિને પોતાના વતનની મમતા કેમ ન હોય વતન છોડી આગળ જવા કવિ પગ ઉપાડે છે પરંતુ પગ સાથ દેતા નથી મેન્દ્રે આગળ વધે છે ત્યાં રસ્તામાં વૃક્ષની કાટાળી ગાડીઓ આવે છે છતાં પણ જવાનું તો છે એની ગાડીઓ પણ એને રોકે છે ઉપર વાસ જવાનું છે એટલે આંખના રૂચી આંખના આંસુઓને તે રૂચી નાખે છે વીતી ગયેલા યાદનો ભારો માથે લઈને ગુલામની જેમ આગળ વધે છે કૂતરો પણ ગામની સીમ સુધી આગળ વધે છે પછી તે પણ હાથ છોડી દે છે અને ગામમાં પાછો આવી જાય છે અને તેમને લાગે છે કે એમને બે હાથ ઊંચા કરીને માં બોલાવે છે કવિની આ વેદના છે તે આપણને પણ આપણી વેદના જેવી જ લાગે છે હવે પર્યાવરણની શબ્દ છે આંખ એટલે ચક્ષુ નયન અને તરુ એટલે વૃક્ષ પછી છે કયા શબ્દમાં પ્રત્યે રાખેલું છે તો વણ ખુડ છે એમાં વણ પ્રત્યે રાખેલો છે અને આવી રીતે આ તમે પ્રશ્ન ઉત્તર અને આ પંક્તિ એ જે તમે સારા
वर्तमान चैप्टर में हमारे धर्मानी